Good morning, students. Today, our first topic is causes of inequality in business income. In that, first point is differences in skill and competencies. Before discussing this point, business income એટલે क्या business હોઈ શકે? Farmers છે, કોઈ artisan છે, ટ્રેડર્સ છે, સ્મોલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, લોયર છે, ડૉક્ટર છે, ચાર્ટર્ડ એકાઉન્ટ છે. તો આ બધાની બિઝનેસ ઇન્કમ ક્યારેય એક સરખી ન હોય. બધા ડૉક્ટર એક સરખું અર્ન ન કરી શકે. બધા સીએ છે તો એની ઇન્કમ એક સરખી ન હોય. બધા લોયર્સની ઇન્કમ પણ ડિફરન્ટ હોય. તો એનું રીઝન શું છે? તો ફર્સ્ટ છે ડિફરન્સીસ ઇન સ્કિલ એન્ડ કોમ્પિટન્સ. યસ, દરેક ડૉક્ટર છે એની પાસે એક સરખી સ્કિલ હોય તો શું કામ આપણે એક જ ડૉક્ટરનો પ્રિફર કરીએ? કે આપણે નથી કહેતા કે અમુક ડૉક્ટર છે એની પાસે એક્સપિરિયન્સ છે, એને બધું બહુ નોલેજ છે, એનો ડાયગ્નોસ્ટિક પાવર સારો છે. તો દરેક લોયર છે તો અમુક લેવર છે એ વધારે એફિશિયન્ટ હોય, કે આપણને એમ હોય કે નહીં આની પાસે જો આપણો કેસ હશે તો ડેફિનેટલી વી વિલ વિન. તો આવા બધા અમુક બિઝનેસ પર્સન છે તો એની પાસે એક નેચરલી એક એન્ટરપ્રિન્યોર છે તો એની પાસે એ બિઝનેસ સ્કિલ હોય છે. જો બધા મુકેશ અંબાણી નથી, બિઝનેસ તો ઘણા બધા કરે છે, તો બધાને કેમ મુકેશ અંબાણી જેટલો બિઝનેસ નથી ચાલતો? અંબાણી છે, ટાટા છે, બિરલા છે, આ બધી કંપની, તો બધાની સ્કિલ અને કોમ્પિટન્સીસ છે એ ડિફરન્ટ હોય છે. એન્ડ ઓન ધેટ બેઝિસ different person will earn different income from their business. એવા પર્સન કે જેની પાસે સ્કિલ, કોમ્પિટન્સીસ, એક્સપિરિયન્સ, નોલેજ વધારે છે, they will earn more definitely than others. The second point is differences in complementary resources. Yes, બિઝનેસ કરવા માટે થઈને રિસોર્સિસની રિક્વાયરમેન્ટ હોય. હવે બધા પાસે રિસોર્સિસ એક સરખા ન હોય. જો ગામડામાં ઘણા બધા કોઈ એવા, ગામડાની વાત નથી કરતી, પણ એવા કોઈ લોઅર ક્લાસ પીપલ હોય કે જેની પાસે નોલેજ છે, ભણવામાં ખૂબ હોશિયાર છે, પણ એની પાસે પૈસા નથી. તો આ મની છે એ એક રિસોર્સ છે. તો ભણવા માટે આ એક કોમ્પ્લિમેન્ટરી રિસોર્સની રિક્વાયરમેન્ટ હોય તો જ એ ભણી શકે. સે ફોર એક્ઝામ્પલ, આપણે હમણાં કીધું કે દરેક ફાર્મર્સ છે એની ઇન્કમ ડિફરન્ટ હોય. તો એનું રીઝન શું છે? કે એક ફાર્મર કરતાં બીજા ફાર્મર પાસે જે સીડ્સ છે, ઇરિગેશન ફેસિલિટી છે, પેસ્ટિસાઇડ્સ છે, ફર્ટિલાઇઝર્સ છે, એ સારી ક્વોલિટીના હોય તો ડેફિનેટલી બીજા ફાર્મર કરતાં એની ઇન્કમ વધારે જ થવાની છે. એની પાસે બેટર એક્વિપમેન્ટ્સ હોય તો એની ઇન્કમ વધારે હશે. કોઈ એવો બિઝનેસમેન છે કે જેની પાસે લાર્જ અમાઉન્ટ છે મનીનું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે બીજા કરતાં, તો એને ઇન્વેસ્ટમેન્ટમાંથી વધારે ઇન્કમ જનરેટ થાય. તો આ જે કોમ્પ્લિમેન્ટરી રિસોર્સિસ છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે કોને કેટલી ઇન્કમ થશે. કદાચ મારી પાસે ગમે તેટલી સ્કિલ હોય પણ મારી પાસે રિસોર્સિસ અવેલેબલ જ ન હોય તો હું કેવી રીતે બિઝનેસ કરીને વધારે ઇન્કમ જનરેટ કરી શકું? સો ઇટ ડિપેન્ડ્સ ઓન ધ રિસોર્સિસ વિચ આર નીડેડ ટુ for the business purpose. The next is natural gift. Yes, person having natural gift earn fabulously in fields like singing છે, એક્ટિંગ છે, પેઇન્ટિંગ છે, ડાન્સિંગ છે. જો લતા મંગેશકર છે, સચિન તેંડુલકર છે, આ બધા પાસે એક નેચરલ ગિફ્ટ છે. એની પાસે અવાજ છે, લતા મંગેશકર પાસે. સચિન તેંડુલકર છે તો એની પાસે ક્રિકેટનું એક આર્ટ છે. કોઈ એવા પર્સન હોય કે જેની પાસે એક્ટિંગ સ્કિલ હોય, કોઈ એવા પેઇન્ટર હોય, તો આ નેચરલ ગિફ્ટ છે. તો એની પાસે ગિફ્ટ છે તો એના થ્રુ એ વધારે અર્ન કરી શકે. સો ઇટ ઇઝ અબાઉટ ધ ડિફરન્સીસ ઇન ધ બિઝનેસ ઇન્કમ. નાવ અવર નેક્સ્ટ ટોપિક ઇઝ કોઝિસ ઓફ ઇનઇક્વાલિટી ઇન પ્રોપર્ટી ઇન્કમ. યસ, હવે દરેક પાસે પ્રોપર્ટી તો હોય પણ એ પ્રોપર્ટીમાં શું કામ ડિફરન્સ હોય છે, શું કામ ઇનઇક્વાલિટી હોય છે, એ ડિસ્કસ કરીએ. First is private property. Inequality of income, which has its origin in differences in the individual talent, is intensified by the system of private property. The ownership of the property resources is very unequal. જો બધા પાસે એક સરખી પ્રોપર્ટી નથી. કોઈ પાસે વધારે પ્રોપર્ટી છે, કોઈ પાસે ઓછી પ્રોપર્ટી છે, કે કોઈ પાસે પ્રોપર્ટી છે જ નહીં. A vast majority of people own little or no property, while remaining few supply large quantity of machinery, real estate, farmland and so forth. ઘણા પાસે પ્રોપર્ટી છે તો એટલી બધી છે કે મેજોરિટી એ લોકો પાસે જ છે, અને ઘણા પાસે બહુ ઓછી છે કે કોઈ પાસે છે જ નહીં પ્રોપર્ટી. સો ધ ઓનર ઓફ ધ પ્રોપર્ટી રિસોર્સિસ એન્જોય સ્પેશિયલ ઇકોનોમિક બેનિફિટ્સ. જેની પાસે ઇનહેરિટન્સમાં ઘણી બધી પ્રોપર્ટી છે એ લોકોને બેનિફિટ મળવાનો જ છે.
રાઈટ, કે એની પાસે જો વધારે લેન્ડ છે તો રેન્ટ મળશે, કેપિટલ છે તો ઇન્ટરેસ્ટ અને પ્રોફિટ મળશે. તો આ પ્રોપર્ટી ઉપર ડિપેન્ડ કરે કે કોને કેટલી ઇન્કમ થશે. વાઇલ વેજીસ હેવ ટેન્ડેડ ટુ બી સ્ટેબલ ઓર ઇન્ક્રીઝડ એઝ પ્રોફિટ. વેજીસ છે એ કાં તો સ્ટેબલ રહેશે અને કાં પ્રોફિટ છે એ ઇન્ક્રીઝ થાય. વાઇલ wages have may be stable or increase at a low rate. Rents and profit have increased at a rapid rate with the growth of population. જો વેજીસ છે ને એ કાં તો સ્ટેબલ જ રહેશે અને ઇન્ક્રીઝ થશે ને તો બહુ ઓછા ઇન્ક્રીઝ થશે. પણ જો તમારી પાસે પ્રોપર્ટી હશે, લેન્ડ હશે, તો એમાંથી તમને ખૂબ રેન્ટ મળશે અને વધારે પ્રોફિટ અર્ન કરી શકશો. જેમ જેમ પોપ્યુલેશન ઇન્ક્રીઝ થશે એમ તમને લેન્ડનું રેન્ટ વધારે મળશે, બિકોઝ લેન્ડની તો સ્કેર્સિટી ક્રિએટ થવાની જ છે, એની તમે સપ્લાય તો ઇન્ક્રીઝ કરી શકશો નહીં. સો it is about the private property. Now it is about inheritance. Associated with the private property is the system of inheritance. Yes, તમને વારસામાં જે પ્રોપર્ટી મળી હોય એને તમે ઇનહેરિટન્સ કહો. Under this system, property is passed on from forefathers and to sons. ફ્રોમ ફાધર્સ ટુ સન્સ. તમારા જે ફોરફાધર્સ છે, પૂર્વજો છે, એ તમારી માટે એ પેઢી દર પેઢી પ્રોપર્ટી મૂકી ગયા હોય તો એમાં કોઈ પણ રિસ્ટ્રિક્શન ન હોઈ શકે અને તમને વધારે ને વધારે ઇન્કમ જનરેટ થાય. ધ મોસ્ટ ઓબ્વિયસ રિઝલ્ટ ઇઝ દેટ ધ ઇનઇક્વાલિટી ઓફ પ્રોપર્ટી ઓનરશિપ ઇઝ perpetuated through the system of inheritance. In most cases, the system of inheritance has increased inequalities because great fortunes have the tendency to multiply. જો જેની પાસે ઇનહેરિટન્સમાં પ્રોપર્ટી છે ને એ વધતી જ રહે, મલ્ટીપ્લાય જ થતી જાય, અને જેની પાસે કાંઈ છે નહીં ને દિવસે દિવસે ઓછું જ થતું જાય. એટલે આમાં એવું કે પ્રોપર્ટી છે ને એની પ્રાઇસીસ ક્યારેય રિડ્યુસ નથી થવાની. અત્યારે તમે જુઓ રાજસ્થાનનું જ એક્ઝામ્પલ લ્યો તો જેટલા પણ પેલેસ છે ને એ કાં તો હોટેલમાં કન્વર્ટ કરી દીધા છે અને કાં તો ટુરિસ્ટ છે એ આવીને ટિકિટ્સ પે કરી અને જોવે છે. તો જુઓ એ લોકોની ઇન્કમમાં ઇન્ક્રીઝ થતું જ રહે અને એની પ્રોપર્ટી છે એ મલ્ટીપ્લાય જ થતી રહે. તો આ છે એ ઇનહેરિટન્સની વાત છે. સો મે બી કોઈ પાસે ઇનહેરિટન્સમાં ઘણી બધી પ્રોપર્ટી હોય, કોઈને વારસામાં કાંઈ આવ્યું જ ન હોય, તો આવા બધા ફેક્ટર્સને લીધે પ્રોપર્ટી ઇન્કમ્સ છે એ પણ ડિફરન્ટ હોય છે. Now our next topic is relationship between economic development and inequality. Yes, do you think there is a relationship between these two? Definitely. Economic development and inequality વચ્ચે direct relationship છે. Many people were inclined in the past to believe that inequalities of income and wealth automatically decline during the process of economic development. જો કોઈ પણ કન્ટ્રીનું ઇકોનોમિક ડેવલપમેન્ટ થતું હોય ને તો એની સાથે ઇન્કમનું ડિસ્ટ્રીબ્યુશન છે ને પ્રોપર મેનરમાં થતું હોવું જોઈએ. ઇકોનોમિક કન્ડિશન ઓફ ધ પુઅર ટેન્ડ ટુ ઇમ્પ્રૂવ વિથ ધ ઇકોનોમિક ડેવલપમેન્ટ. યસ, જો કન્ટ્રીનું ડેવલપમેન્ટ થતું હોય ને ઇકોનોમીનું તો પુઅરની કન્ડિશન ડેફિનેટલી ઇમ્પ્રૂવ થતી જ હોય. એન્ડ ધીસ બિલીફ હેઝ ટર્ન આઉટ ટુ બી રોંગ ઇન પ્રેક્ટિસ. In many of the developing countries like India, inequalities of income and wealth have either continued or even increased with economic development. Yes, India જેવા કન્ટ્રીમાં શું થાય છે કે જેમ જેમ ઇકોનોમીનું ડેવલપમેન્ટ થાય છે ને એમ ઇનઇક્વાલિટી છે એ ઇન્ક્રીઝ જ થતી જાય છે. એનું રીઝન છે અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન. Rich becomes more rich and poor becomes more rich. In India, large number of people have remained poor in spite of development due to the fact that they are unemployment or underemployed. કાં તો એ લોકો અનએમ્પ્લોયડ છે અને કાં અંડરએમ્પ્લોયડ છે. આપણી ઇકોનોમીનું ડેવલપમેન્ટ થાય છે પણ એની સાથે પુઅર પીપલ છે એ લોકોને એનો કોઈ બેનિફિટ મળતો નથી. Many of the poor people have become poorer, in fact, due to the inflationary rises in the prices of some essential goods. Say for example, clothes છે, food grain છે, એને prices increase થાય એટલે જે already poor છે એ વધારે poor થતા જાય છે. So, it follows that though economic development is essential, it is not sufficient in itself to reduce inequalities of income and wealth. Along with the development of the economy, some other policies must be devised
by the government to reduce the inequality of income and wealth. Yes, economic development માટે પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવી, પોલિસી ફ્રેમ કરવી, ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પણ એની સાથે સાથે આ જે અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન છે એને કેવી રીતે રિડ્યુસ કરવું ને એની માટે પણ ગવર્મેન્ટે કાંઈક મેજર્સ છે એ લેવા જોઈએ. નાઉ the next topic is measures to reduce inequality of incomes, of which first topic is fiscal policy. Yes, fiscal policy through તમે unequal distribution છે ને ઇન્કમનું એ રિડ્યુસ કરી શકો. ફિસ્કલ પોલિસી શું છે? ઇટ ઇઝ ધ પોલિસી રિલેટેડ ટુ ધ ગવર્મેન્ટ સ્પેન્ડિંગ, taxing, borrowing and management of public debt. So, it comprises the budget instrument and government transaction which aim at economic development, economic stability and economic equality. Fiscal policy એટલે ગવર્મેન્ટની રેવન્યુ અને ટેક્સીસની પોલિસી. તો ફિસ્કલ પોલિસી થ્રુ તમે કેવી રીતે આ ઇનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન છે એને રિડ્યુસ કરી શકો એનું ફર્સ્ટ મેજર છે ટેક્સીસ ઓન અનઅર્ન્ડ ઇન્કમ. યસ, as pointed out earlier, land rents increases swiftly and automatically with the growth of the population and industrialization. Yes, જેમ પોપ્યુલેશન ઇન્ક્રીઝ થતું જાય છે ને એમ લેન્ડનું રેન્ટ છે એ ઇન્ક્રીઝ જ થતું જાય છે, bringing large fortunes to the few landlords who have done nothing to earn them. એવા ઘણા બધા લેન્ડલોર્ડ છે કે જેણે આ લાર્જ ફોર્ચ્યુન ક્રિએટ કરવા માટે કાંઈ પણ કર્યું નથી, કાં તો એ લોકોને ઇનહેરિટન્સમાં મળ્યું છે. તો આની ઉપર છે એ ટેક્સીસ ઇમ્પોઝ કરો. જો તમે ઓલરેડી ટેક્સીસ ઇમ્પોઝ કરો છો તો એ ટેક્સ રેટને ઇન્ક્રીઝ કરી દો. સો જે અનઅર્ન્ડ ઇન્કમ છે એની ઉપર ટેક્સીસ ઇમ્પોઝ કરી અને આ જે ઇનઇક્વાલિટી છે ઇન્કમની એને તમે રિડ્યુસ કરી શકો. મોનોપોલી પ્રોફિટ્સ છે એને રિડ્યુસ કરી દો, આઉટપુટ ઉપર રિસ્ટ્રિક્શન ઇમ્પોઝ કરી દો, એડલ્ટરેશન ભેળસેળને ડિક્રીઝ કરી દો, જે ફ્રોડ થાય છે વેઇટના મેઝરમેન્ટમાં એને રિડ્યુસ કરી દો. તો આવા બધા થ્રુ ટેક્સીસ મસ્ટ બી લેવિડ ઓન ધ એક્સેસિવ પ્રોફિટ ઓફ ધ બિઝનેસ એન્ટરપ્રાઇઝ. એવા જે બિઝનેસ છે કે જેમાં ખૂબ પ્રોફિટ થાય છે એના ઉપર તમે વધારે ને વધારે ટેક્સીસ છે એ લેવિડ કરો. The next point is inheritance taxation. Yes, the institution of inheritance perpetuates inequalities by permitting the property to be transferred from father to son. So inheritance taxes are strongly advocated. યસ, જે હેરિટન્સમાં પ્રોપર્ટી મળતી હોય ને એવી પ્રોપર્ટી ઉપર ટેક્સીસ ઇમ્પોઝ કરો. ટુ ટાઈપ્સ ઓફ ટેક્સીસ વિચ અફેક્ટ ધ પ્રેક્ટિસ ઓફ ઇનહેરિટન્સ. ધ એસ્ટેટ ડ્યુટી, ઓલ્સો નોન એઝ ધ ડેથ ડ્યુટી, વિચ ઇઝ લેવિડ ઓન ધ ટોટલ એસ્ટેટ બિફોર ટ્રાન્સફર ટુ ધ હેર્સ. એટલે તમે તમારા ફોર એક્ઝામ્પલ કોઈ પર્સન છે એને પોતાના બાળકો માટે પ્રોપર્ટી ટ્રાન્સફર કરવી હોય ને તો એની પહેલાં એણે એક ટેક્સ એસ્ટેટ ડ્યુટી છે એ પે કરવી પડે. એન્ડ ઇનહેરિટન્સ ટેક્સ વિચ ઇઝ ઇમ્પોઝડ ઓન ધ શેર્સ ઇનહેરિટેડ બાય ઈચ ઓફ ધેર એર્સ. એટલે કાં પછી જેટલા પણ એના વારસદાર છે ને એને જેટલી પ્રોપર્ટી મળવાની હોય ને એની ઉપર એણે ટેક્સ પે કરવો પડે. એટલે જો ઇનહેરિટન્સ ટેક્સેશન પોલિસી ગવર્મેન્ટ ઇમ્પોઝ કરે ને તો આજે કાંઈ કર્યું નથી. તમે જુઓ, આપણે કહીએ છીએ ને કે પેઢી દર પેઢી, આપણે કહીએ ને કે એટલા બધા શ્રીમંત માણસો છે કે જેને પેઢી દર પેઢી ચાલ્યું જ આવે છે, તો એની ઉપર ટેક્સીસ ઇમ્પોઝ કરો, ઇનહેરિટન્સ ટેક્સ, કે જો તમને વારસામાં આટલી પ્રોપર્ટી મળે તો એની ઉપર તમારે આટલો ટેક્સ છે એ પે કરવો પડે. ધ નેક્સ્ટ ઇઝ ઇન્કમ ટેક્સીસ. યસ, inheritance taxes reduce inequality of property ownership, but inequality arises from difference in earnings also. દરેક લોકોની ઇન્કમ ડિફરન્ટ હોય છે. તો ઇન્કમ ટેક્સીસ શું બતાવે છે? જેની ઇન્કમ વધારે છે એને વધારે ટેક્સીસ પે કરવાનો, એન્ડ લો ઇન્કમ શુડ બી exempted from the income tax, and then beyond the exemption limit the rate of income tax should increase with the level of income. Yes, જેની ઇન્કમ સાવ ઓછી છે એને ટેક્સમાંથી એક્ઝમ્પશન આપો કે એને ટેક્સ પે જ નથી કરવાના, અને ઇન્કમ પ્રમાણે ટેક્સીસ ઇમ્પોઝ કરો. અત્યારે આપણે સ્લેબ સિસ્ટમ છે જ કે જેમ જેમ ઇન્કમ ઇન્ક્રીઝ થતી જાય એમ ઇન્કમ ટેક્સ પણ ઇન્ક્રીઝ થતો જાય. ધ નેક્સ્ટ ઇઝ taxes on luxuries. Yes, indirect taxes like sales tax છે, excise duty છે, import duty છે, can reduce inequality by reducing the purchasing power of the rich. Yes, તમે રીચ છો, તમારી પાસે ખૂબ મની છે, પણ જો તમારે આ બધી લક્ઝરી ઉપર વધારે ને વધારે ટેક્સીસ પે કરવા પડે તો એના થ્રુ જે
ડિસ્ટ્રીબ્યુશન છે ને ઇન્કમનું એ તમે ડિક્રીઝ કરી શકો. ધ ઇનડિરેક્ટ ટેક્સીસ વિચ ઇઝ નોન એઝ કોમોડિટી ટેક્સીસ શુડ બી મેડ પ્રોગ્રેસિવ બાય એક્ઝેમ્પ્ટિંગ એસેન્શિયલ ગુડ્સ ઓફ કોમન કન્ઝમ્પશન ફ્રોમ ટેક્સીસ એન્ડ ટેક્સિંગ લક્ઝરીઝ એન્ડ પ્રેસ્ટીજ ગુડ્સ એટ અ હાયર રેટ. યસ, એવા જે લક્ઝરિયસ ગુડ્સ છે, પ્રેસ્ટિજિયસ ગુડ્સ છે કે જેની કોઈ એટલી બધી વેલ્યુ, જે બેઝિક નીડ નથી, જસ્ટ એક લક્ઝરી છે, એની ઉપર વધારે ને વધારે ટેક્સીસ ઇમ્પોઝ કરો સો દેટ વી કેન રિડ્યુસ ધ ઇનઇક્વાલિટી ઓફ ઇન્કમ્સ. ધ નેક્સ્ટ ઇઝ સોશિયલ સર્વિસીસ. Government should impose taxes on rich and use tax revenues for the benefit of the poor. Yes, rich પાસેથી વધારે ટેક્સીસ ઇમ્પોઝ કરો અને એ જે ટેક્સની ઇન્કમ થઈ છે ને એને પુઅર પીપલના બેનિફિટ માટે યુઝ કરો. ધ ગવર્મેન્ટ શુડ નોટ પે કેશ ટુ ધ પુઅર. યસ, ડેફિનેટલી કેશમાં પુઅર નથી કરવાનું, પણ આ જે પુઅર પીપલ છે ને એના વેલફેર માટે થઈને ગવર્મેન્ટે છે એ કંઈક નવી પોલિસી ક્રિએટ કરવાની છે. ધ રીઝન ઇઝ ધ પુઅર any use the money may received from the government for the purpose of different from what the government intends. એટલે ઘણીવાર એવું બને કે ગવર્મેન્ટ જે પર્પઝ માટે પુઅર પીપલ માટે મની યુઝ કરવા માંગે છે ને, જો એને કેશના ફોર્મમાં તમે પૈસા આપી દો ને આ રેવન્યુ ટેક્સીસની, તો એનો કંઈક બીજો યુઝ કરશે, એનાથી કદાચ એનું વેલફેર ન થાય. બટ એના કરતાં શું છે કે જે ટેક્સ રેવન્યુ છે ને, જે ગવર્મેન્ટનો રેવન્યુનો મેજર સોર્સ છે, એને કોઈ એવા પબ્લિક વેલફેર, કોઈ સોશિયલ સર્વિસીસ માટે કે પુઅર પીપલ છે તો એને ફ્રી એડ્યુકેશન પ્રોવાઈડ કરો, ફ્રી મેડિકલ ફેસિલિટી, ઓલ્ડ એજ પેન્શન પ્રોવાઈડ કરો, અનએમ્પ્લોય બેનિફિટ છે, સિકનેસ એન્ડ એક્સિડન્ટ કમ્પેન્સેશન છે, પ્રોવિડન્ટ ફંડ છે, જો આવા પર્પઝ માટે યુઝ થાય ને તો એ લોકોનું કાંઈક લિવિંગ છે એ વધારે સારું થાય. ધ સેકન્ડ પોઈન્ટ ઇઝ રેઝિંગ વેજીસ રેટ્સ એન્ડ એમ્પ્લોયમેન્ટ. યસ, જે વેજ રેટ છે ને એને ઇન્ક્રીઝ કરો અને વધારે ને વધારે ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરો. ગવર્મેન્ટે આવું કર્યું છે, મિનિમમ સ્ટાન્ડર્ડ વેજીસ એક્ટ, રાઈટ, કે એના લેજિસ્લેશન બાય લો મિનિમમ વેજીસ તમારે આટલા તો એમ્પ્લોઈઝને પે કરવાના જ. જો આવી પોલિસી ગવર્મેન્ટ ઇમ્પ્લિમેન્ટ કરે ને તો લેબરના વેજીસ ઇન્ક્રીઝ થાય અને એની લાઈફસ્ટાઈલ છે એ વધારે ઇમ્પ્રૂવ થાય. એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરો. ગવર્મેન્ટ શુડ ટ્રાય ટુ રિડ્યુસ ધ અનએમ્પ્લોયમેન્ટ થ્રુ સચ મેજર્સ એઝ એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ એન્ડ પબ્લિક વર્ક પ્રોગ્રામ્સ. યસ, વધારે ને વધારે એમ્પ્લોયમેન્ટ ક્રિએટ કરે તો એના થ્રુ છે એ લોકોની ઇન્કમ છે એ પુઅર પીપલ છે એની ઇન્કમ ઇન્ક્રીઝ થાય અને આ જે ઇનઇક્વાલિટી છે એ રિડ્યુસ થાય. ધ નેક્સ્ટ ઇઝ ઇક્વાલિટી ઓફ ઓપોર્ચ્યુનિટી. યસ, દરેકને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ. ઇટ ઇઝ વેરી એસેન્શિયલ. ઇટ મીન્સ દેટ એવરી પર્સન શુડ હેવ ઇક્વલ ચાન્સ ઓફ યુઝિંગ એન્ડ ડેવલપિંગ ટુ ધ ફૂલ હિઝ નેચરલ એન્ડોનમેન્ટ ઓફ ફિઝિક, કેરેક્ટર એન્ડ ઇન્ટેલિજન્સ. યસ, આપણે હમણાં જ કીધું ને કે બધા શું કરે કે પોતાની ઓળખાણ ચલાવી અને આગળ નીકળી જાય, પણ જે લોકો ખરેખર હોશિયાર છે, નોલેજેબલ છે, એફિશિયન્ટ છે, એ લોકોને ઓપોર્ચ્યુનિટી મળતી જ નથી. સો ગવર્મેન્ટ શુડ ગ્રાન્ટ સ્કોલરશિપ, ફ્રીશિપ એન્ડ સ્ટાઇપન્ડ્સ સો દેટ પુઅર ઓલ્સો કેન એક્વાયર એડ્યુકેશન એન્ડ ટેકનિકલ સ્કિલ્સ. એટલે દરેકને ગવર્મેન્ટ છે રિક્રુટમેન્ટ ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરે. હવે એવું થાય છે કે ગવર્મેન્ટ છે ને આવા કોટા જ આપી દે છે કે આની અંડરમાં આવા લોકોને જ જોબ મળશે કે જે ખરેખર એફિશિયન્ટ છે પણ એની પાસે એવા કોઈ રિસોર્સિસ નથી કે જે પોતાની એફિશિયન્સી, ટેલેન્ટનો યુઝ કરી શકે. સો ધ ફોર્થ પોઈન્ટ ઇઝ એક્સટેન્શન ઓફ પબ્લિક સેક્ટર. યસ, establishment and extension of the public sector is very important for reducing the inequality of income and wealth in the industrial sector. એનું રીઝન છે monopoly of private person is abolished in sphere where the government is the owner. જો ગવર્મેન્ટ હશે ને પબ્લિક સેક્ટર તો પ્રાઇવેટ સેક્ટરની મોનોપોલી ક્યાંય નહીં ચાલે. બિકોઝ પ્રાઇવેટ સેક્ટરમાં આપણે કીધું ને મોનોપોલી હશે તો એક્સપ્લોઇટેશન કરશે, ઓછા વેજીસમાં વધારે કામ કરાવી લેશે, બિકોઝ એ લેબર્સ પાસે કોઈ ચોઇસ જ નથી. તો જો વધારે ને વધારે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ જો એસ્ટાબ્લિશ થશે તો વધારે ને વધારે જોબ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થશે અને પ્રાઇવેટ મોનોપોલી છે ને એ રિડ્યુસ થઈ શકશે. સો પબ્લિક સેક્ટર શુડ બી ઇન્ક્રીઝ. ધ નેક્સ્ટ પોઈન્ટ ઇઝ પોલ્યુશન કંટ્રોલ. યસ, ઇટ ઇઝ પોપ્યુલેશન કંટ્રોલ. યસ, ઘણા બધા પ્રોબ્લેમ્સ છે ને એ પોપ્યુલેશનને લીધે ક્રિએટ થતા હોય છે. જેમ જેમ પોપ્યુલેશન વધે છે ને જેટલો હાઈ બર્થ રેટ હશે ને એટલું જ આપણું ઇકોનોમિક ડેવલપમેન્ટ છે એ ઓછું થશે. સ્પેશિયલી હાઈ બર્થ રેટ
in the poor families as compared to the rich families. જે ઓલરેડી ગરીબ છે એમાં વધારે ને વધારે લોકો એડ થતા જશે તો કેવી રીતે આ પુઅર્ટીમાંથી એ લોકો બહાર નીકળી શકશે? બિકોઝ જે ફિક્સ્ડ ઇન્કમ છે ને એ વધારે ને વધારે લોકો વચ્ચે ડિવાઈડ થતી જાય છે, એટલે એ લોકોની જે બેઝિક નીડ છે ને એ ક્યારેય ફૂલફિલ થશે નહીં. એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ that the government should try to reduce the population by educating the poor families about this thing કે જો ઓછા લોકો હશે ફેમિલીમાં તો વધારે સારી ફેસિલિટી મળશે, વધારે ફૂડ એટલે બેઝિક નીડ્સ છે એ ફૂલફિલ થશે. સો ઇટ ઇઝ અબાઉટ ધ મેજર્સ ટુ રિડ્યુસ ઇનઇક્વાલિટી ઓફ ધ ઇન્કમ્સ. Our next point is income inequality in India. Yes, ઇન્ડિયામાં ઇનઇક્વાલિટી છે કે નહીં, તો એની માટે કયા કયા ફેક્ટર્સ રિસ્પોન્સિબલ છે ને એ આપણે જોઈએ. ધ ફર્સ્ટ ઇઝ unequal distribution of productive resources. Definitely ownership of land and other productive asset is concentrated in few hands, and this leads to the concentration of power, income and opportunities to develop. જેટલા રિસોર્સિસ અવેલેબલ છે ને એ રિસોર્સિસ ઇક્વલી બધા વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ નથી થયા. કોઈ પાસે વધારે લેન્ડ છે, કોઈ પાસે ઓછી લેન્ડ છે, કોઈ પાસે છે જ નહીં. તો એને લીધે છે એ ઇન્ડિયામાં ઇન્કમનું ઇનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન થાય છે. ધ સેકન્ડ ઇઝ ફેલિયર ઓફ ગવર્મેન્ટ પોલિસીસ એન્ડ પ્રોગ્રામ્સ. યસ, ગવર્મેન્ટે ઘણા બધા પ્રોગ્રામ્સ અને પોલિસીસ ફ્રેમ કર્યા છે પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર નથી થતું. પાવરફુલ પોલિટિશિયન્સ, બ્યુરોક્રેટ્સ એન્ડ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ cornered the benefits of growth. યસ, આ જે પાવરફુલ પોલિટિશિયન્સ છે, આવા કોઈ ઇન્ડસ્ટ્રીયલ કન્સર્ન્સ છે ને આ બધા બેનિફિટ પોતે જ લઈ લે છે અને આ જે પોલિસી અને પ્રોગ્રામનો ખરેખર પુઅર પીપલને બેનિફિટ મળવો જોઈએ ને એ લોકોને મળતો જ નથી. ધ થર્ડ પોઈન્ટ ઇઝ powerful interest group developed which influence government policies to their advantage. Yes, એવા પાવરફુલ ઇન્ટરેસ્ટ ગ્રુપ એટલે એને તમે વેસ્ટેડ ઇન્ટરેસ્ટેડ કહી શકો એ ડેવલપ થઈ ગયા છે કે એ લોકો ગવર્મેન્ટની બધી જ પોલિસીસના એડવાન્ટેજ એ લોકો પોતાની ફેવરમાં રહીએ છે, ગવર્મેન્ટને ઇન્ફ્લુઅન્સ કરે છે અને પુઅર પીપલને એનો કોઈ બેનિફિટ મળતો નથી. એન્ડ ધ ફોર્થ ફેક્ટર વિચ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ increase in the inequalities is inflation, licensing policies and the credit supplied by the financial institution adversely affected incomes accruing to the lower and middle classes of the society. Yes, licensing policy છે, ઇન્ફ્લેશન છે, જે ક્રેડિટ સપ્લાય થાય છે આ બધા જુદા જુદા ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન દ્વારા, એ બધું છે ને ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર અને રીચ ક્લાસના ફેવરમાં જ હોય છે. લોઅર ક્લાસ અને મિડલ ક્લાસ પીપલ છે એ લોકોને તો એની કોઈ બેનિફિટ મળતો જ નથી. ઇન્ફ્લેશન હિટ્સ એડવર્સલી ઓન ધ મિડલ ક્લાસ. આપણે આ પહેલાં જ ઇન્ફ્લેશનમાં ભણી ગયા છીએ કે મિડલ ક્લાસ અને પુઅર ક્લાસ પીપલ છે ને ઇન્ફ્લેશન સૌથી વધારે એ લોકોને હિટ કરે છે. સો ઇટ ઇઝ અબાઉટ ધ ફેક્ટર્સ વિચ આર રિસ્પોન્સિબલ ફોર ધ income inequality in India. Now our next and last topic in this chapter is measures taken by the government. Yes, ગવર્મેન્ટ છે એ આ અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન છે એને રિડ્યુસ કરવા માટે ઘણા બધા મેજર્સ લે છે. એમાં ફર્સ્ટ પોઈન્ટ છે ઇન ધ એગ્રીકલ્ચર સેક્ટર ધ લેન્ડ એન્ડ tenancy reforms aimed at redistribution land ownership in favor of small and landless farmers. Yes, જે એગ્રીકલ્ચર સેક્ટરમાં જે લેન્ડનું ડિસ્ટ્રીબ્યુશન થયું છે ને ગવર્મેન્ટ ટ્રાય કરે છે કે જે સાવ સ્મોલ ફાર્મર્સ છે, જે લેન્ડલેસ ફાર્મર્સ છે કે જેની પાસે કોઈ લેન્ડ છે જ નહીં એ લોકોની ફેવરમાં કાંઈક ડિસિઝન મળે. એન્ડ ધીસ પોલિસીઝ હેવ નોટ બીન વેરી સક્સેસફુલ. આ પોલિસી છે ને એટલી સક્સેસફુલ રહી નથી. The second is non-agriculture sector. The government introduces license and quota system, encouraged public sector to help the disadvantaged classes and assisted small industries and enterprises for the better employment opportunities. Yes, non-agriculture sector છે એમાં ગવર્મેન્ટ કોટા સિસ્ટમ અને લાયસન્સ સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ કરે છે કે જેના થ્રુ જે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ અને એન્ટરપ્રાઇઝીસ છે ને એને એમાં વધારે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ક્રિએટ થાય. બટ ધ ડિગ્રી ઓફ સક્સેસ ઓફ ધીસ મેજર હેઝ નોટ બીન વેરી હાઈ. આમાં પણ ગવર્મેન્ટને જેટલી જોતી હતી ને એટલી સક્સેસ મળતી નથી. ધ થર્ડ પોઈન્ટ ઇઝ
taxes and subsidies. Yes, high rates of direct taxes of income and wealth were introduced for the redistribution of income in favor of the poor. ગવર્મેન્ટે એવી ટ્રાય કરી કે પુઅરની ફેવરમાં જે વધારે ઇન્કમ થાય છે એ લોકો ઉપર હાઈ ટેક્સીસ છે એ ઇમ્પોઝ કરે. સબસિડીઝ વેર પ્રોવાઇડેડ અક્રોસ અ વાઇડ રેન્જ ઓફ કોમોડિટીઝ એન્ડ સર્વિસીસ લાઇક વોટર છે, ઇલેક્ટ્રિસિટી છે, મિલ્ક છે, હાઉસિંગ છે, હેલ્થ કેર, એજ્યુકેશન, સુગર, ક્રેડિટ સપ્લાય, ફર્ટિલાઇઝર્સ, આ બધામાં ગવર્મેન્ટે ટ્રાય કરી છે ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશનની. બટ ધ બેનિફિટ્સ ફેલ ટુ રીચ ટુ ધ ટાર્ગેટેડ ગ્રુપ. ખરેખર આ બધા બેનિફિટ જે પુઅર પીપલને મળવાના હતા ને એ એને મળ્યા નથી. બટ ઉલટાનું શું થયું? ધ ક્રોસ સબસિડીઝ હેવ ક્રિએટેડ distortionary effect on the cost and price of several commodities and services. આજે સબસિડી પ્રોવાઈડ કરીને એની તો એડવર્સ ઇમ્પેક્ટ આવી. આ જે પોલિસી હતી ને એની તો ડિસ્ટોરેશન ઇફેક્ટ આવી અને એનો જે પુઅર પીપલને બેનિફિટ મળવાનો હતો એ મળ્યો નહીં અને રિચ પીપલને જ મળ્યો. The fourth point is for economically and socially backward classes and tribals. Yes, there are specific measures and policies aimed at economically and socially backward classes and tribals. Medical facilities છે, child care છે, family planning છે, midday meal program છે, આ બધા છે ને યુઝફુલ હતા. બટ are useful in reducing the unfavorable effect of unequal distribution of the income. But what had happened? This huge problem cannot be easily tackled by such means. ખરેખર ગવર્મેન્ટે ટ્રાય તો કરી ઘણી બધી કે આ કેવી રીતે આ જે અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન છે ને એને રીડિસ્ટ્રીબ્યુટ કરી અને ઇક્વાલિટી જનરેટ કરવી. પણ આ બધું અનઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન છે ને એ એટલું બધું વધી ગયું છે ને કે એને ઓછું કરવા માટે થઈને ગવર્મેન્ટ ગમે તેટલા મેજર્સ લે છે ને પણ એમાં એને એટલી સક્સેસ મળી નથી. સો ઇટ ઇઝ અબાઉટ ધ unequal distribution of income. Now we are done with this unit, that is unit 3. In our next session I am going to start first and last unit of our syllabus. Thank you very much. See you all in the next session.